નમસ્તે બાળકો, કેમ છો તમે બધા? મજામાં ને? જુઓ, સમય કેટલો જલ્દીથી પસાર થાય છે. હજી તો આપણે હમણાં જ ભણવાનું શરૂ કર્યું હતું અને ત્યાં તો પ્રથમ સત્રની પરીક્ષાનો સમય પણ આવી ગયો. હા, દર વર્ષની જેમ આપણે શાળામાં ભણ્યા નથી, પરંતુ આપણે આ વર્ષે ઘણું બધું નવું શીખ્યું. આપણે જાણ્યું કે મોબાઈલનો ઉપયોગ માત્ર ગેમ રમવા માટે જ નથી થતો, પરંતુ શીખવા માટે પણ થાય છે. બાળકો, આવી દુર્ઘટના, મહામારી, આવું બધું તો જીવનમાં થતું જ રહેવાનું, પરંતુ આપણે થાકી હિંમત હારી બેસી જવું ના જોઈએ. તેમાં પણ કંઈક ને કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ વર્ષે પણ તમને ભણવાની મજા આવી જશે એવી હું આશા રાખું છું. આજે આપણે મોડેલ પેપરનું સોલ્યુશન જોવાના છીએ, એટલે તમે પેપરને વધારે સારી રીતે લખી શકો. પરંતુ એ પહેલા પુરવણીમાં કઈ રીતે લખવું તે આપણે જોઈ લઈએ. હું જાણું છું કે તમે બધાએ ઘણા બધા પેપર પુરવણીની અંદર લખી લીધા છે, પરંતુ ઘણી બધી એવી બાબતો હોય છે કે જે આપણે પુરવણીમાં પેપર લખતા પહેલા ધ્યાનમાં રાખવી જોઈએ. તો આપણે આજે તેની ચર્ચા કરીશું. પેપર લખવાની શરૂઆત કર્યા પહેલાં જ પુરવણીનું જે ફ્રન્ટ પેજ એટલે કે આગળનું પેજ હોય છે, તેના પર જે વિગત આપેલી હોય છે તેને આપણે સારા અક્ષરે ભરવી જોઈએ. અહીં તમે આપણી સ્કૂલની પુરવણીનું આગળનું પેજ જોઈ શકો છો. જરૂરી નથી કે જે તમે બહારથી પુરવણી લાવો છો તેમાં પણ આ જ રીતે લખેલું હોય. પુરવણી ગમે તે હોય, પરંતુ જો તમે પેપર લખો છો તો તેમાં આગળની વિગત સારા અક્ષરે ભરવી ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં તો તમારું નામ, પછી ધોરણ, વર્ગ, જે વિષયનું પેપર હોય તે વિષય, તારીખ અને રોલ નંબર. આટલી વિગતો પુરવણીના આગળના પાના પર સારા અક્ષરે લખેલી હોવી જ જોઈએ. તો બાળકો, હવે જ્યારે તમે પેપર લખો ત્યારે આટલી વિગતો એટલે કે નામ, ધોરણ, વર્ગ, વિષય, તારીખ અને તમારું રોલ નંબર આ લખવાનું ભૂલશો નહીં. એના સિવાય જ્યારે આપણે પેપર લખવાની શરૂઆત કરીએ છીએ તો નામ લખેલું છે એની પાછળનું પેજ એટલે કે પહેલું ડાબી બાજુનું પેજ હોય છે તેના પર લખવું ના જોઈએ અને નવા પેજથી લખવાની શરૂઆત કરવી જોઈએ. નવો પ્રશ્ન હંમેશા નવા પાના પરથી જ લખવો જોઈએ. જરૂરી હોય તો સૂચના લખવી, અને જો તમે સૂચના ના લખતા હોય અથવા તો પ્રશ્ન ના લખતા હોય તો પ્રશ્નનો નંબર મોટા અક્ષરે લખવો ખૂબ જ જરૂરી છે. તો બાળકો, આવી અમુક નાની નાની બાબતો ધ્યાનમાં રાખીને સારા અક્ષરે પેપર લખજો. ચાલો હવે આપણે પેપરનું સોલ્યુશન જોઈએ. લગભગ બધા જ બાળકોનો એક પ્રશ્ન હોય છે કે અધ્યયન નિષ્પતિ એટલે શું? પહેલાં તો આવું કંઈ નહોતું આવતું, હવે કેમ આવે છે? તેને પેપરમાં લખવાનું કે નહીં લખવાનું? અધ્યયન નિષ્પતિ એટલે લર્નિંગ આઉટકમ, એટલે કે તમે જે પ્રશ્ન ભણવાના છો, લખવાના છો, તે પ્રશ્નમાંથી તમને શું શીખવા મળશે તેના વિશે વાત કરેલી હોય છે. તે માત્ર આપણે વાંચવા અને સમજવા માટે જ હોય છે, તેને પેપરમાં લખવાની જરૂર નથી. તો ચલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના માર્ક્સ છે 10, એટલે કે એક પ્રશ્નના મળશે 2 માર્ક્સ. જેમાં પહેલો પ્રશ્ન છે, ટીકુબહેનને શું બહુ ગમતું હતું? પ્રશ્નનો જવાબ લખતી વખતે માર્ક્સને પણ ધ્યાનમાં રાખવા પડે છે. અહીં બધાને જ ખબર છે કે ટીકુબહેનને વાંચવાનું ખૂબ ગમતું હતું, પરંતુ પ્રશ્ન છે 2 માર્ક્સનો. તો આપણે જે લખીએ છીએ એ 2 વાક્ય તો હોવા જ જોઈએ, બરાબર ને? તો ચાલો આપણે જોઈએ જવાબ. જુઓ, અહીં મેં પ્રશ્નની સૂચના કે પ્રશ્ન નથી લખેલો, પરંતુ મોટા અક્ષરે પ્રશ્ન 1 લખીને તેમાં બોક્સ કરી દીધું છે અને ત્યારબાદ એક લીટી છોડીને જવાબનો 1 નંબર મારેલો છે. તમે સવાલ લખો તો પણ વાંધો નહીં, અને ના લખો તો આ રીતે નંબર ખૂબ જ સારા અક્ષરે મારવા જોઈએ, જેથી આડાઅવળા પ્રશ્નો થાય નહીં. જવાબ આવશે, ટીકુબહેનને વાંચવાનું બહુ ગમતું હતું. જો 1 માર્ક્સનો હોત તો આટલું જ લખત,
બે માર્ક્સનો છે એટલે આગળ લખ્યું છે તે તેના મમ્મી પપ્પાને પણ વાંચવાનું કહેતા. પ્રશ્ન બે, તમે જાદુથી પતંગિયું બની જાઓ તો તમને કેવા અનુભવ થાય? બાળકો, આવા પ્રશ્નોમાં તમારે જાતે જ એવું વિચારવાનું છે કે તમે સાચે જ પતંગિયું બની ગયા છો, તો પછી તમને કેવું લાગશે, કેવા અનુભવ થશે? મારી વાત કરું તો પતંગિયું બની જાઓ તો તેમાં કેટલા બધા રંગો હોય, રંગબેરંગી પતંગિયું બનવાની ખૂબ જ મજા આવે, પછી જ્યાં જવું હોય ત્યાં ઉડીને જઈ શકાય. તો તમારે પણ આવી રીતે વિચારીને તમારો જવાબ લખવાનો છે. આ પ્રશ્ન પણ બે માર્ક્સનો હોવાથી તેમાં બે કે ત્રણ વાક્ય લખવા જરૂરી છે. પ્રશ્ન ત્રણ, ચોમાસામાં તમારા ઘરની આસપાસ ક્યાં ક્યાં ફેરફાર જોવા મળે છે? આમાં બધાએ પોતાના ઘરની આસપાસ જે ફેરફાર જોવા મળતા હોય તે લખવાનું છે. જેમ કે ચોમાસામાં ઘરની આસપાસ વાતાવરણ ભીનાશ જેવું થઈ જાય છે, વરસાદનું પાણી આવવાથી આજુબાજુમાં પાણી પાણી જોવા મળે છે, નાના નાના છોડવાઓ ઘાસ પણ ઉગેલું જોવા મળે છે. પ્રશ્ન ચાર, વાંદરાના બચ્ચાઓ કેવા કેવા તોફાન કરતા હતા? યાદ છે ને બાળકો જવાબ? બચ્ચાઓ કેટલા તોફાની હતા, આખો દિવસ તોફાન મસ્તી જ કર્યા કરતા હતા. કોઈ ઝાડની ડાળીએથી ઊંધે માટે લટકતા હતા, તો કોઈ બીજાની પૂંછડી ખેંચીને ભાગી જતા હતા, વળી એકબીજા સામે કચકચ દાંત પણ કાઢતા હતા. પ્રશ્ન પાંચ, આંગળાઓના જાદુ ગીતમાં આંગળાઓ વડે શું શું બનાવ્યું છે? આપણને બધાને ખબર છે કે તેમાં હરણ, પતંગિયું અને માછલી બનાવ્યા હતા, પરંતુ આપણે ડાયરેક્ટ આ જવાબ લખી નાખવાનો નથી. બે માર્ક્સનો પ્રશ્ન હોવાથી આપણે તેને આખા વાક્યમાં જવાબ લખીશું. લખીશું કે આંગળાઓના જાદુ ગીતમાં આંગળાઓ વડે હરણ, પતંગિયું અને માછલી બનાવ્યા હતા. તો સમજ પડીને બાળકો, હંમેશા પ્રશ્નના માર્ક્સને ધ્યાનમાં રાખીને જવાબ લખાય છે, પછી તે ભલે નાનકડો હોય પણ તેને શબ્દમાં નહીં આખા વાક્યમાં લખવો જોઈએ. પ્રશ્ન બે, અ, કાવ્ય પંક્તિની ચાર લીટી લખો, જેના માર્ક્સ છે ચાર. અહીં તમને એવું થતું હશે કે એકથી પાંચ પાઠમાં તો કેટલા બધા કાવ્ય આવે છે, તે બધા તો થોડી યાદ રહી જાય, બરાબર ને? પરંતુ બાળકો, તેને યાદ રાખવાની જરૂર નથી. જો તમે કાવ્યને રાગ સાથે બે ત્રણ વાર ગાશો તો તમને તે જાતે જ યાદ રહેવા મળશે, યાદ રાખવું પડશે નહીં. અહીં તમને કયું કાવ્ય તે કહેવામાં આવ્યું નથી, તો એકથી પાંચ પાઠની અંદર જે કાવ્યો આવે છે તેમાંથી તમને જે કાવ્ય પસંદ હોય તેની ચાર લીટી તમે લખી શકો છો. આગળ પ્રશ્ન બે, બ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો, માર્ક્સ છે ત્રણ, જેમાં પહેલું છે વાંદરાનું ઘર ખૂબ મોટું હતું. શું આવશે? ખોટું, વાંદરાઓને તો ઘર જ ન હતું. બીજું, રંગબેરંગી કપડાં પહેરીને વાદળા ફરવા નીકળ્યા, વાક્ય કેવું છે? સાચું. ત્રીજું, ફાસ્ટ ટુ સસલું સુપર ફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, કેવું આવશે? સાચું. તો ચલો જોઈ લઈએ કેવી રીતે લખશું આપણે. સૌથી પહેલાં તો સૂચનાનો નંબર મારી દેવો જોઈએ, ત્યાર પછી તેમાં બોક્સ કરી દેવું જોઈએ અને એક લાઇન છોડીને જવાબ લખવો જોઈએ. જુઓ, અહીં મેં બોક્સ કરી દીધું છે, તો કેવું સરસ દેખાય છે. તમે બોક્સ કરો તો વધારે સારું, ના કરો તો પણ વાંધો નહીં, પરંતુ બે પ્રશ્ન વચ્ચે એક લીટી છોડવી જોઈએ જેથી સરસ રીતે દેખાશે. જો તમે સૂચના અથવા તો સવાલ લખો છો તો કંઈ વાંધો નહીં, પરંતુ જો તમે નથી લખતા તો તમારે ધ્યાન રાખવું પડશે કે સવાલ આડાઅવળા થઈ જાય નહીં. પ્રશ્ન બે, ક, નીચે આપેલ વાક્ય કોણ બોલે છે તે જણાવો, જે ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. તેમાં પહેલું, સાચી વાત, ખાઈ ખાઈને તગડો થઈ ગયો છે, કોણ બોલે છે વાક્ય? દ્વિજ. બીજું, જે હોય તે છે કેવું રૂપાળું, યાદ છે ને?
ચાંદો પકડીઓમાં બધા વાંદરાઓ વાતો કરતા હતા ત્યારે આ વાક્ય કોણ બોલે છે? મોન્ટી. ત્રીજું, વડની તો વડવાયું હોય ને એના હિંચકા ખાવાની મજા પડે. આ વાક્ય કોણ બોલે છે? સૃજન. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે લખીશું. જુઓ, આમાં પણ એક લાઈન છોડી વ્યવસ્થિત નંબર મારી અને જવાબ લખેલા છે. જો તમે આવી રીતે લખો તો તમે સવાલ ના લખો તો પણ પેપર ખૂબ જ સરસ દેખાય છે. પ્રશ્ન ત્રીજાનો અ. નીચે આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો, જેના માર્ક્સ છે 2. અહીં ઘણા બાળકો માત્ર સમાનાર્થી શબ્દ જ લખે છે, તેનો વાક્યમાં પ્રયોગ કરતા નથી, તેથી તેના માર્ક્સ કપાઈ જાય છે. તો ચલો આપણે જોઈ લઈએ કેવી રીતે લખીશું. પહેલો શબ્દ છે નિશાળ, જેનો સમાનાર્થી શબ્દ થાય શાળા. બીજો શબ્દ છે આકાશ, જેનો સમાનાર્થી શબ્દ થશે ગગન અથવા તો નભ પણ લખી શકો. તો અહીં પહેલા નિશાળનું સમાનાર્થી લખેલું છે અને ત્યાર પછી તેના વાક્યો લખેલા છે, જેમાં પહેલું વાક્ય નિશાળ શબ્દને લઈને લખેલું છે. નિશાળમાં ભણવાની ખૂબ મજા આવે. હવે વાક્ય બદલવાની જરૂર નથી, તે જ વાક્યમાં બીજો શબ્દ લઈ લેવાનો છે શાળા, એટલે કે શાળામાં ભણવાની ખૂબ મજા આવે. તો બાળકો, આગળના શબ્દને પણ તમે આ રીતે લખી નાખજો. પ્રશ્ન ત્રીજાનો બ. નીચે આપેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો, જેમાં પહેલું છે ઉદાસ, ઉદાસનું વિરોધી શું થશે? ખુશ. બીજું છે ઠંડી, ઠંડીનું વિરોધી થશે ગરમી. ખાસ ધ્યાન રાખવાનું છે અહીં સમાનાર્થી શબ્દ આવે ત્યારે લીટી જેવી નિશાની આવે છે અને વિરોધી શબ્દ આવે ત્યારે ચોકડીની નિશાની આવે છે. હવે કઈ રીતે લખવું તે તો તમને સમજાય જ ગયું હશે. જુઓ, અહીં પહેલા વિરોધી શબ્દ લખેલા છે, ત્યાર પછી તે બંનેના વાક્યો બનાવેલા છે. પવનનો મિત્ર શાળાએ ન આવ્યો તો તે ઉદાસ થઈ ગયો. જ્યારે બીજું, બધા બાળકો બગીચો જોઈને ખુશ થઈ ગયા. બાળકો, અહીં તમારે વાક્યોને ગોખવાની કોઈ જરૂર નથી, તમને આ શબ્દને લઈને જે વાક્ય મગજમાં આવે તે તમે લખી શકો છો. આગળનો પ્રશ્ન છે ત્રીજાનો ક. ઉદાહરણ પ્રમાણે કરો, જેના માર્ક્સ છે 3. ઉદાહરણ આપેલું છે માયાએ 2 ચોકલેટ ખરીદી, જેની જગ્યાએ બીજું વાક્ય છે માયાએ 4 ચોકલેટ ખરીદી નથી. એટલે કે જો છે હોય તો આપણે નથી એવું વાક્ય લખવાનું છે અને નથી હોય તો છે એવું વાક્ય લખવાનું છે, એટલે કે આપેલું હોય તેનાથી ઊંધું કરવાનું છે. તો ચલો જોઈએ પહેલું વાક્ય. જમવામાં પૂરી શાક છે, તો આપણે જેની જગ્યાએ શું કરવાનું છે? નથી. પરંતુ આગળ પણ આપણે પૂરી શાકને બદલવું પડશે, એટલે વાક્ય લખી શકાય જમવામાં દાળ ભાત નથી. અથવા તો તમે બીજી રીતે પણ બનાવી શકો, જો તમારે પૂરી શાક ના બદલવું હોય તો તમારે જમવામાં લખેલું છે તેને બદલી લેવાય, એટલે કે નાસ્તામાં પૂરી શાક નથી. તો આવી રીતે તમને જે યોગ્ય લાગે તે વાક્ય લખી શકો છો. બીજું વાક્ય, મારી પાસે 1 લખોટી હતી, તો અહીં 1ની જગ્યાએ તમે બીજી કોઈ પણ સંખ્યા 2, 3, 5 લઈ શકો છો, એટલે કે મારી પાસે 3 લખોટી ન હતી. ત્રીજું વાક્ય, મેં તળાવમાં 5 માછલી જોઈ, તો 5ની જગ્યાએ બીજી કોઈ સંખ્યા લઈ લેવાની અને જોઈની જગ્યાએ જોઈ ન હતી કરી દેવાનું, એટલે કે મેં તળાવમાં 4 માછલી જોઈ ન હતી. તો બાળકો, આવી રીતે તમારે તેના જવાબ લખવાના છે. આમાં તમારે મારી બોલેલી જ સંખ્યા લેવાની જરૂર નથી, તમે તમારી રીતે પણ વાક્ય બદલી શકો છો. આની અંદર પણ પ્રશ્ન લખવાની કોઈ જરૂર નથી, માત્ર સારા અક્ષરે વ્યવસ્થિત નંબર મારીને એક લાઈન છોડી અને જવાબ લખવાનો છે. પ્રશ્ન 3 ડ. નીચે આપેલ ઉદાહરણની રીતે
શબ્દ પરથી શબ્દ કડી બનાવો જેના માર્ક્સ છે 3. ઉદાહરણ આપેલું છે અ, તો અ ઉપરથી પહેલો શબ્દ બનાવેલો છે અનાનસ. અનાનસનો છેલ્લો અક્ષર છે સ, તેથી સ પરથી બીજો શબ્દ બનાવેલો છે સસલું. લું છેલ્લો અક્ષર છે, તેથી લું પરથી બીજો શબ્દ બનાવેલો છે લૂંટ. ટ છેલ્લો અક્ષર હોવાથી તેના પછીનો શબ્દ છે ટપાલી. તો તમે આમ જોઈ શકો છો કે શબ્દનો જે અક્ષર છેલ્લો હોય તેના પરથી નવો શબ્દ બનાવવાનો છે, તેને કહે છે શબ્દકડી. તો ચાલો આપણે પણ બનાવીએ. આપણને અહીં 3 અક્ષર આપેલા છે, મ, ફ અને લ. જુઓ અહીં પહેલો અક્ષર આપેલો છે મ. મ પરથી શબ્દ બનાવેલો છે મગર. મ અને રની નીચે લીટી કરી દેવાની, કારણ કે મ પહેલો અક્ષર છે અને ર છેલ્લો અક્ષર છે. તેથી આપણે હવે કયા અક્ષર પરથી બનાવીશું? ર પરથી શબ્દ બનાવીશું. તો ર પરથી શબ્દ છે રમત. હવે ર અને તની નીચે લીટી, સમજી ગયા ને? પહેલા અને છેલ્લા અક્ષર નીચે લીટી કરવાની છે. છેલ્લો અક્ષર છે ત, તેથી ત પરથી આગળનો શબ્દ બનશે તમરા. ત્યાર પછી ત અને રાની નીચે લીટી, તો હવે રા પરથી શબ્દ બનાવેલો છે તે છે રાજકુમાર. હજી પણ તમારે આગળ જેટલા શબ્દો લખવા હોય શબ્દકડીમાં તેટલા લખી શકાય, પરંતુ અહીં આપણે માત્ર 4 શબ્દો લખવાના છે. તો હવે સમજાઈ ગયું ને બાળકો? તે જ રીતે ફ અને લ પરથી પણ શબ્દો બનાવેલા છે. અહીં પણ તમારે જોઈ જોઈને જ લખવાની જરૂર નથી, તમે તમારી રીતે પણ શબ્દો બનાવી શકો છો અને આ રીતે સરસ મજાની શબ્દકડી તૈયાર થઈ જશે. પ્રશ્ન 4, અ. નીચે આપેલ વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો જેના માર્ક્સ છે 4. તો ચલો જોઈએ વાક્ય. પહેલું વાક્ય છે, તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. બીજું, બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું. ત્રીજું, દ્વિજ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ચોથું, તે પતંગિયું ઉડતું ઉડતું મીઠા લીમડા પર જઈને બેઠું. તો અહીં સૌથી પહેલું વાક્ય કયું છે બાળકો? પહેલું વાક્ય છે, બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું. તેના પછી શું આવશે? બીજું વાક્ય છે, દ્વિજ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ત્રીજું વાક્ય કયું છે? તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. અને છેલ્લું વાક્ય છે, તે પતંગિયું ઉડતું ઉડતું મીઠા લીમડા પર જઈને બેઠું. તો આમ વાક્યનો ક્રમ થઈ જશે 3, 1, 2 અને 4. આના જવાબો તમે આગળ બોક્સ કરીને તેની અંદર નંબર લખીને પણ લખી શકો છો, અથવા તો વાક્યને સાચા ક્રમમાં ગોઠવી અને તે રીતે પણ લખી શકો છો. પ્રશ્ન 4, બ. જોડકા જોડો, તેના માર્ક્સ છે 2 અને આપેલા છે 4, એટલે કે 1 થશે અડધો માર્ક્સ. તો ચલો જોઈએ. અવિભાગમાં આપેલું છે અમાસ, પૂનમ, ચાંદો, સૂરજ. બ વિભાગમાં આપેલું છે રાત્રે દેખાય છે, ચંદ્ર દેખાતો નથી, પ્રભાતે દેખાય છે, ચંદ્ર થાળી જેવડો દેખાય છે. તો અમાસમાં શું આવશે બાળકો? ચંદ્ર દેખાતો નથી. પૂનમમાં આવશે ચંદ્ર થાળી જેવડો દેખાય છે. ચાંદો એની સામે આવશે રાત્રે દેખાય છે, અને સૂરજ તેની સામે આવશે પ્રભાતે દેખાય છે. હવે જોડકાના જવાબ બધા બાળકો ખૂબ જ અલગ અલગ રીતે લખે છે, તો ચાલો આપણે જોઈએ જોડકાના જવાબ કેવી રીતે લખવા જોઈએ. જુઓ અહીં સૌથી પહેલાં તો અવિભાગ લખી દેવાનો અને ત્યાર પછી બ વિભાગ લખવાની જરૂર નથી, સીધા જ જવાબ લખી દેવામાં આવે છે. અને કઈ રીતે? તો અહીં અમાસ, તો અમાસનો જવાબ આવે છે ચંદ્ર દેખાતો નથી.
આ જ રીતે પૂનમ, ચાંદો, સૂરજ જેના જે જવાબ આવે છે તે સીધા જ તેની સામે લખી દીધા છે. તો બાળકો હવે આ રીતે તમે જોડકાના જવાબ લખજો. પ્રશ્ન ચાર, ક, ચિત્ર પરથી ચાર લીટી લખો જેના માર્ક્સ છે ચાર. જ્યારે પેપરમાં આવો પ્રશ્ન આવે ત્યારે બે મિનિટ માટે ચિત્રનું અવલોકન કરવું જોઈએ અને તેને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યાર પછી જ તે શું કહેવા માગે છે તે જવાબમાં લખવું જોઈએ. અહીં શેનું ચિત્ર દેખાય છે? જંગલનું ચિત્ર દેખાય છે. તે ચિત્રને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવેલું છે. પહેલા ચિત્રમાં શું દેખાય છે? ઘણો બધો કચરો જંગલમાં દેખાય છે અને તેના લીધે ત્યાં એક પણ પ્રાણી જોવા મળતું નથી. બીજા ચિત્રમાં દેખાય છે કે તમારા જેવા નાના નાના બાળકો ત્યાં આવી અને જંગલનો બધો જ કચરો સાફ કરે છે અને બેગમાં ભરે છે. ત્યાર પછીના ત્રીજા ચિત્રમાં દેખાય છે કે હવે જંગલ ઘણું બધું સાફ થઈ ગયું છે અને બધો જ કચરો બેગમાં ભરાઈ ગયો છે. જંગલ સ્વચ્છ થઈ જવાના લીધે ત્યાં હવે પ્રાણીઓ પણ જોવા મળે છે. તો બાળકો તમે આ ચિત્રમાંથી ચાર વાક્યો તો લખી જ શકો. તો ચાલો સરસ મજાના અક્ષરે ચાર વાક્યો લખી નાખજો અને તમને પેપરમાં જે ચિત્ર આવે તેને પણ ધ્યાનપૂર્વક જોઈને સરસ મજાના ચાર વાક્યો લખવાના છે. જોયું ને બાળકો, થોડું ઘણું જો આપણે વધારે ધ્યાન આપીએ તો આપણે પેપરને ખૂબ જ સારી રીતે લખી શકીએ છીએ. હવે તમે બધા આ પેપર લખવાની પ્રેક્ટિસ કરો જેથી જ્યારે તમારી પરીક્ષા આવે ત્યારે ખૂબ જ સારી રીતે તમે તેના જવાબો લખી શકો. બેસ્ટ ઓફ લક બાળકો. બાય બાય.